बीजू 63 नंबर, 63 नंबर। हाँ बोला बीजू शू, 25 शू थियो। પછી આપણે કાલ શીખ્યા હતા કે મદદ આવી તો કોણે કોણે મદદ મોકલી હતી? હા બોલો, ગામના સરપંચ. તારો અવાજ કપાય છે બેટા. ગામના સરપંચ એટલે કઈ સંભળાતું નથી. આખી ટીમ લઈને છે, ડોક્ટર ને નર્સ ને એ બધા પણ. તારો અવાજ બહુ બધા કઈ કામ અલગ આવે છે, એમાં મને પૂરું સમજાતું નથી, પણ તું જે અમુક અમુક વર્ડ મને સમજાઈ ગયા કે ડોક્ટર ને નર્સ ને આખી ટીમ ને ગામના લોકો ને એ બધા. પછી આપણે આ બે સંસ્થા વિશે કાલ જોયું હતું, મેં આ કાલ બધાને લખાયું હતું કે સરકારી સંસ્થા કઈ કઈ હોય અને સ્વૈચ્છિક સંસ્થાઓ કઈ કઈ હોય, બરાબર. પછી છે આપણે આપત્તિની વ્યવસ્થા, કે આપત્તિમાં છે એ લોકો કેવી રીતે રહે, આ પણ કાલે જોયું હતું. અને મદદ આવી ત્યારે છે એ લોકો કેવી રીતે છે એ મતલબ દોડ્યા હતા, ને મતલબ દવા ને ખોરાક ને પાણી ને એવું બધું છે એ બધા લોકો એને મદદ માટે મોકલી હતી. વૈજ્ઞાનિકો દ્વારા છે અને એન્જિનિયરો દ્વારા પોતાનું નવું ઘર છે એનું શું કર્યું હતું, સર્જન કર્યું હતું, નવું ઘર બનાવ્યું હતું. અને નવું ઘર કેવું હતું, કેવું હતું નવું ઘર, કેવી રીતે બનાવ્યું હતું કેવો મને હું? હા હા, નવું ઘર કેવી રીતે બનાવ્યું? છે ને અવાજ કઈક કપાય છે, કોના માઇક માંથી એટલો સ્પીકર વાળો અવાજ આવે છે એ નથી સમજાતું મને. બે નો હારે બોલે, એક જણ બોલો. એક બીજા ઉપર ગોળવાય દિવાલો બની સુંદર ચિત્ર. એ જે ગોળ દિવાલો બની ને એની ઉપર મસ્ત ચૂનાથી ચિત્ર મહેનત કર્યું, પછી શણગાર્યું આખા ઘર છે ને એને નવે સરથી બન્યું. હવે અમારું ઘર રાત્રે રાત્રિનો સમય છે ને ત્યારે ભરતકામ કરેલું હોય, રાત્રે કેવું ચમકે, બહુ સારું ઘર બને. હા બોલો બેટા. ચાલો બોલો, કોણ બોલતું તો? હા બોલો. આ દિવાલ માટી અને છાણા માંથી બનાવી, એમાં સારા ચિત્ર બનાવ્યા. માટી અને છાણ છે એ ભેગું કરી અને મોટા ગોળા બનાવી અને એની દિવાલ બનાવી, અને એના ઉપર છે એ શણગાર છે આપણને દેખાય છે સ્ત્રીનો, એવો શણગાર કરી અને લોકોએ પોતાનું ઘર છે એ ફરીવાર બનાવ્યો હતો. હા બોલો. ના ના, હવે લખવાનું હવે આવશે, હવે જે ક્વેશ્ચન લખાવું છું એ લખવાના છે, આ ચર્ચા કરો વાળો પ્રશ્ન છે એ આપણે લખવાનો છે. ચાલો લખો બધા, આ લખવાનું છે બરાબર. એમ ઈચ્છિત એમ ચશ્મામાં ગામે
તમે સાચો લખો ખોટો એ નહી જોવું પડે આપડે, એટલે હવે લખવાનું છે. ચાલો લખો, કેમ કે તમે ખોટો લખો એ તો આપડે ફેસબુક માં ના લખે ને, નહીં તો પછી આપડે એક્ઝામ માં લખીએ તો આપડો ખોટો પડે ને. ચશ્માના ગામે બીજી જગ્યાએથી ઘણા લોકો આવ્યા. બીજી જગ્યાએ થી ઘણા લોકો આવ્યા. આ લોકો કોણ હતા? હા બેટા, હા તો પાડી મેં લખવાનું છે. આ લોકો કોણ હતા? તેઓએ ગામ લોકોને કઈ રીતે મદદ કરી? તમે જે જવાબ લખ્યો એ અને આ જવાબ બે છે ને તમારે મેચ કરવાનો, કે તમે કઈ ભૂલ કરી એ ભૂલ હવે આપણે સુધારી લેવાની. એટલે આપણે એક્ઝામ નો છે એ સરસ મજાનો છે એ આ મોટો જવાબ લખી શકે. ગામ લોકોને કઈ રીતે મદદ કરી? ચાલો ક્વેશ્ચન બધાને લખાઈ ગયો છે, હવે જવાબ લખો. તેઓ ડોક્ટર નર્સ નેતા નેતા પોલીસ સરકારી અને એનજીઓ સંસ્થાના સભ્યો સેવાભાવી કાર્યકરો લશ્કરના જવાનો વગેરે જેવા લોકો આવ્યા હતા. બધા લખી શકો છો ને? બે મિનિટ બાકી છે. હા એમ, એટલે પૂછું તો થોડુંક ધીમે બોલો. લશ્કરના જવાનો વગેરે જેવા લોકો આવ્યા હતા.
તેમણે જુદી જુદી તેમણે જુદી જુદી ઘણી રીતે તેમણે જુદી જુદી ઘણી રીતે ગામ લોકોને જુદી જુદી ઘણી રીતે ગામ લોકોને મદદ કરી જેમ કે કેવી મદદ કરી તો કે જેમ કે કાટમાળ નીચે કાટમાળ નીચે દબાયેલા લોકોને કાટમાળ નીચે દબાયેલા લોકોને બહાર કાઢ્યા બહાર કાઢ્યા ઘવાયેલા લોકોને ઘવાયેલા લોકોને હોસ્પિટલ પહોંચાડ્યા હોસ્પિટલ પહોંચાડ્યા ઈજાગ્રસ્ત ઈજાગ્રસ્ત લોકોની સારવાર કરી જેમના ઘર પડી ગયા હતા જેમના ઘર પડી ગયા હતા તેમને તેમને તંબુ બાંધવામાં મદદ કરી કેટલાક સેવાભાવી કેટલાક સેવાભાવી કાર્યકરોએ લોકોને ખાવા પીવાની લોકોને ખાવા પીવાની અને કપડાની મદદ કરી તેમજ જીવન જરૂરિયાતની તેમજ જીવન જરૂરિયાતની
વસ્તુઓ પૂરી પાડી તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓ પૂરી પાડી તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓ પૂરી પાડી ચાલો બધાને લખાઈ ગયો બેટા મિસ બાકી છે ઈજાગ્રસ્તી મારે લખાઈ બાકી છે ક્યાંથી ઈજાગ્રસ્તી છે ને જેમના ઘર પડી ગયા હતા જેમના ઘર પડી ગયા હતા તેમને તંબુ બાંધવામાં તેમને તંબુ બાંધવામાં મદદ કરી કેટલાક સેવાભાવી કેટલાક સેવાભાવી કાર્યકરોએ લોકોને ખાવા પીવાની સેવાભાવી કાર્યકરોએ લોકોને ખાવા પીવાની અને કપડાની મદદ કરી તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓ પૂરી પાડી તેમજ જીવન જરૂરિયાતની ચાલો બીજો જવાબ લખો ઓકે બીજો સવાલ થોડીક ઝડપ રાખજો બેટા નહીતર આપણે પછી કઈ સમજાવે નહીં બધું લખાવું જ પડશે ઠંડી ઉડાડો હવે આજ કે બહુ ઠંડી નથી જસમાના ગામના લોકોએ સેકન્ડ નંબર જસમાના ગામના લોકોએ ઇન્જિનિયરોના સૂચનથી ઇન્જિનિયરો લખતા ન આવડે ત્યાં લખેલું છે સૂચનથી તેમના ઘર ફરીથી તેમના ઘર ફરીથી બનાવ્યા જો ફરીથી ધરતીકંપ આવશે તો જો ફરીથી ધરતીકંપ આવશે તો શું આ ઘર અથવા મકાનો ઘર અથવા મકાનો બે એક જ થાય પહેલા કરતા સુરક્ષિત હશે પહેલા કરતા સુરક્ષિત હશે કેમ
ચાલે માં જવાબ લખો. હવે જો ફરીથી જવાબ લખાવું છો. હવે જો ફરીથી ભૂકંપ આવે તો, હવે ફરીથી ભૂકંપ આવે તો ચશ્માના, અહિયાં મને કાનો આવશે, માં ચશ્માના ગામના મકાનો પહેલા કરતા સુરક્ષિત હશે. કારણ કે આ નવા મકાનોની ડિઝાઇન ઇન્જિનિયરોની સૂચનાથી ભૂકંપ પ્રૂફ લખતા ન આવડે તો અહીંયા છે આયુષ, ભૂકંપ પ્રૂફ બનાવવામાં આવ્યા છે. ચાલો લખાઈ ગયો. હા મિસ. ઓકે, હવે ત્રીજો પ્રશ્ન તો તમને બધાને આવડે એવો છે, એટલે એ તો તમે બધા જાતે સાચો જ લખો છો બરોબર, એટલે આપણે હવે આગળના પ્રશ્ન ઉપર જઈશું. ઓકે ચાલો લખો, તમે ત્રીજો નંબર મારી શકો છો આ પ્રશ્નનો. તમે કુદરતી આફતિઓ સમય શું બેટા? હા એ બધાને બાકી છે બેટા, એ તો તમને બધાને આવડે એવો છે કે ભાઈ વિચારો કે તમે ધરતીકંપથી તમારું ઘર સુરક્ષિત છે, તો કે નહીં ભાઈ અમારું ઘર છે એ ભૂકંપ પ્રૂફ નથી, એટલે ધરતીકંપ આવે ત્યારે અમારું ઘર છે એ સુરક્ષિત નથી. આ તો તમે બધા સાચો શું બેટા, પણ બેટા બધાને આવડે એવો છે, નથી લખવાનો. ચાલો આ લખો, તમે કુદરતી આફતિઓ સમયે, કેમ કે જે મેઈન પ્રશ્ન હોય ને એ લખે ને બેટા, તમે કુદરતી આફતિઓ સમયે, ને ઓલો તો બધાને આવડે એવો છે, નાના છોકરાને પૂછવું એને તોય આવડે એવો છે, તો મારા નાના છોકરાને તો આવડે જ ને. હા મિસ. તો પછી તમે બધા તો હોશિયાર છો. તમે કુદરતી આપત્તિઓ સમયે પાલતુ પ્રાણીઓને બચાવવા શું કરશો? આપણા પાલતુ પ્રાણી હોય તેને બચાવવા આપણે શું કરશું? ચાલે માં જવાબ લખો. કુદરતી આપત્તિઓ સમયે પાલતુ પ્રાણીઓને બચાવવા
નીચે મુજબના પ્રયત્નો કરી શકાય. ચાલો એમાં પહેલું, ધરતીકંપ સમયે કોનું માઇક શરૂ છે બેટા? માઇક બંધ. ધરતીકંપ સમયે પાલતુ પ્રાણીઓને બચાવવા તેમને ખુલ્લા મેદાનમાં લઈ જવા. પછી બીજું, પૂર જેવી સમસ્યાઓના સમયે પ્રાણીઓને બાંધેલા ન રાખતા છોડી દેવા જોઈએ. તેમજ પ્રાણીઓને પણ ઊંચાઈવાળી સલામત જગ્યાએ ખસેડવા જોઈએ. ને ત્રીજું, એટલે બધા લખાઈ ગયો બધાને? હા, તો લખી નાખો, પછી આપડે લેક્ચર એ પૂરો થાય છે. બારી પાસે નો બેઠા ને અત્યારે છે ને, હવે ત્રીજો લખી નાખ પેલા. દુષ્કાળ ના સમયે આપડો લેક્ચર એ પૂરો થાય છે. પછી દુષ્કાળ ના સમયે પાલતુ પ્રાણીઓને પાણી અને ઘાસચારાની યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ. હવે છે ને, આજના હોમવર્કમાં તમને એક અહેવાલ આપીશ, એનો નમૂનો હું તમને ફોટો મોકલીશ. સેમ ટુ સેમ એવો નથી લખવાનો, પણ તમારી જાતે તમારે વિચારી અને લખવાનો છે, બરાબર? અને એ અહેવાલ તમે લખો ને એના ફોટા તમારે મને મોકલવાના છે. હું કેમેરો ઓન કરવા માટે. હેલો મિસ. હા બોલો મિસ. કેમેરો ઓન ની કરાવો? હા, ઈ કરાવીશ એમ તો કહું છું. હા તો કરો મિસ. અત્યારે નઈ ને, અત્યારે બીજા મિસ નો લેક્ચર શરૂ થઈ ગયો છે અને મારે બીજે લેક્ચર છે. હા મિસ, કેવા લેક્ચર? બરાબર, કેવા એટલે મિસ શું? કેવાલ તો મને કીધું નો. અહેવાલ બતાવો. અહેવાલ છે ને કોને કહેવાય? કાઈ ગયો અહેવાલ? આ ચોર્યો આને છે ને અહેવાલ કહેવાય. તમારે આવી રીતે અહેવાલ લખવાનો છે કે આપત્તિના કારણો શું છે. તમારે કોઈ આપત્તિ એક લેવાની છે, એમાંથી આપણે શું શું શીખવાનું છે. એક આ આ આ જે જાંબલી કલરના અક્ષરથી લખ્યું ને એટલા પોઈન્ટ આપણે લેવાના છે. પછી આપત્તિનું કારણ અહીંયા આપણે ભૂકંપની બદલે વાવાઝોડું લઈ શકીએ. પછી આપણે કઈ તારીખના કઈ સમયના વાવાઝોડાની વાત કરી છે એ લખવાનું, અને પછી એનાથી શું નુકસાન થયું, કોને કોને આપણને મદદ કરી, બરાબર છે? એટલે હું તમને ફોટો મોકલી દઈશ. આ તમારે છે આવી રીતે બીજા ભૂકંપ સિવાયનું બીજું તમારે લખવાનું છે. ઓકે ઓકે ઓકે, બરાબર. તો આપણો લેક્ચર છે આપણે અહીંયા પૂરો કરીએ છીએ, બરાબર? મિસ સોમવાર કેમેરો ચાલુ કરવાનું કેજો.